હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ગરમીઓમાં ખાસ પીવાતી એક સ્પેશિયલ લસ્સી, જે છે મેંગો લસ્સી. કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે અને બજારમાં પાકેલી ફ્રેશ કેરી પણ મળવાની શરૂ થઈ ગઈ છે. તો આજે આપણે ફક્ત 5 જ મિનિટમાં આ ઠંડી ઠંડી ટેસ્ટી ક્રીમી મેંગો આઈસ્ક્રીમ લસ્સી બનાવીશું. જો ગરમીઓમાં એકવાર તમે આ મેંગો લસ્સી ના પીધી તો સમજો કંઈ જ નથી પીધું. તો એકવાર મારી આ રીતે આ લસ્સી ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. એકવાર પીશો તો વારંવાર પીવાનું મન કરશે. આ એવી લસ્સી છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારમાં 200 ml વાળો અડધો કપ એટલે કે 100 ગ્રામ જેટલું મોળું દહીં ઉમેરી દઈશું. દહીં બિલકુલ પણ ખાટું નથી લેવાનું. હવે એની અંદર એ જ કપથી માપીને ફૂલ ભરીને આપણે 1 કપ પાકેલી કેરી ઉમેરીશું, જેને મેં બારીક ચોપ કરીને લીધી છે. છોતરા અને ગોટલી કાઢ્યા પછી આ 180 ગ્રામ જેટલા કેરીના ટુકડા છે. 4 મીડિયમ સાઇઝના બરફના ટુકડા ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન જેટલી એમાં આપણે ખાંડ ઉમેરી દઈશું. હવે 1 સ્કૂપ જેટલું આપણે મેંગો આઈસ્ક્રીમ ઉમેરીને બધું જ બરાબર પીસી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, બધું જ મેં સરસ પીસી લીધું છે. આપણી ક્રીમી ગાઢી મેંગો લસ્સી બનીને તૈયાર છે. 100 ગ્રામ દહીંની સામે કેરીના ટુકડા 180 ગ્રામ લીધા હતા, જેથી લસ્સીમાં મેંગોની ફ્લેવર સરસ આવે. તો હવે મેં 2 ગ્લાસ લીધા છે. એમાં આપણે લસ્સી સર્વ કરવા પહેલાં 1 ચમચી જેટલી ચોપ કરેલી કેરી ઉમેરી દઈશું. હવે આપણે જે લસ્સી બનાવી હતી એ એમાં સર્વ કરી લઈશું. તમે જોઈ જ શકો છો લસ્સી આપણી કેટલી ક્રીમી અને ગાઢી બનીને તૈયાર થઈ છે. હવે એની ઉપર આપણે 1 સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ મૂકી દઈશું. તમારે મેંગો આઈસ્ક્રીમ મૂકવો હોય તો એ પણ એડ કરી શકાય છે. હવે એને આપણે ચોપ કરેલા મેંગો પીસીસ, ઝીણી સમારેલી બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. આ આપણી સમર સ્પેશિયલ મેંગો લસ્સી બનીને તૈયાર છે. ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ ચોક્કસથી આ ટેસ્ટી લસ્સી બનાવીને ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.